नमस्ते विद्यार्थी मित्रों, केम छो बधा? मजामां? विद्यार्थी मित्रों, आजे आपणे धोरण 10 विषय गणित जेमा चेप्टर नंबर 13 पृष्ठफळ अने घनफळ। विद्यार्थी मित्रों, आपणे आगळना सेशनमां बेसिक इन्फॉर्मेशन मेळवी हती, बराबर, जेमा आपणे अलग-अलग सूत्रो विशे माहिती मेळवी हती, राइट। हवे आजना लेक्चरमां एटले के पार्ट 3 मां आपणे उदाहरणनो दाखला नंबर 1 जोईशुं के रसिद तेना જન્મદિવસે ભેટ સ્વરૂપે એક ભમરડો મળ્યો, બરાબર, તે રંગેલો ન હતો, તે પોતાના ક્રેયોન રંગોથી ભમરડાને રંગ કરવા માંગતો હતો। હવે આ ભમરડો એક શંકુ ઉપર અર્ધગોળા જેવા ભાગથી બનેલો છે। ભમરડો તમે બધાય જોયેલો છે ને, બરાબર। હવે ભમરડાની કુલ ઊંચાઈ 5 સેન્ટીમીટર છે અને અર્ધગોળાનો વ્યાસ 3.5 સેન્ટીમીટર છે। હવે ભમરડો કેવો હોય તમને ખ્યાલ છે? તો જો અર્ધગોળાનો જે વ્યાસ છે એ કેટલો છે? 3.5 સેન્ટીમીટર, રાઈટ, 3.5 સેન્ટીમીટર। અને ભમરડાની કુલ ઊંચાઈ એટલે તમે જો અહીંથી આ જે ઊંચાઈ છે એ કેટલી આપી છે જો, તો કેટલી આપી છે? 5 સેન્ટીમીટર। ઓકે, તો ભમરડાને રંગવાના સંપૂર્ણ ભાગ, બરાબર, ભમરડાને રંગવાના સંપૂર્ણ ભાગનું કુલ પૃષ્ઠફળ શોધો। હવે વિદ્યાર્થી મિત્રો, એમાં પાઈ બરાબર 22 સપ્તમાંશ લેવાનું છે, તો સૌપ્રથમ આપણે શંકુની ત્રિજ્યા બરાબર અર્ધગોળાની ત્રિજ્યા, એટલે આ શંકુની ત્રિજ્યા, શંકુની ત્રિજ્યા બરાબર અર્ધગોળાની ત્રિજ્યા, બરાબર, તો એ બરાબર r બરાબર, એટલે ત્રિજ્યા શું થાય? r બરાબર વ્યાસ છેદમાં 2। વ્યાસ કેટલો છે? તો કે 3.5, બરાબર, એટલે 3.5 ભાગ્યા 2 એ શું થયું? તો કે શંકુની ત્રિજ્યા। હવે વિદ્યાર્થી મિત્રો, ભમરડાનું કુલ પૃષ્ઠફળ, ભમરડાનું કુલ પૃષ્ઠફળ બરાબર, ભમરડાનું કુલ પૃષ્ઠફળ શું થાય? તો કે અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ વત્તા શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ। તો અહીંયા લખીશું અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ વત્તા શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ। ભમરડાનું કુલ પૃષ્ઠફળ શું થાય? તો કે અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ વત્તા શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ। વિદ્યાર્થી મિત્રો, હવે સૌપ્રથમ આપણે શું કરીશું? તો કે આ જે અર્ધગોળો છે એ અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, અર્ધગોળાની વક્ર સપાટી નું ક્ષેત્રફળ, આનું સૂત્ર શું થાય? તો કે 2πr² શું થાય? 2πr² હવે આપણે એની કિંમતો મૂકીએ તો 2 × પાઈ બરાબર કેટલું લેવાનું છે? 22/7 × 3.5 ભાગ્યા 2 રેડિયસ આપણે શોધીએ, ગુણ્યા 3.5 ભાગ્યા 2 આવું શા પરથી આપણે લીધું? તો કે ત્રિજ્યા 2 વખત આપેલી છે એટલે, બરાબર। હવે આને આપણે કૌંસમાં લખીને શું કહીશું? સેન્ટીમીટર સ્ક્વેર, રાઈટ। ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, વળી શંકુની ઊંચાઈ બરાબર ભમરડાની ઊંચાઈ, શંકુની
ઊંચાઈ બરાબર ભમરડાની ઊંચાઈ, કે ભમરડાની કુલ ઊંચાઈ છે બરાબર, એમાંથી માઈનસ કરવાની છે અર્ધ ગોલકની ઊંચાઈ, માઈનસ અર્ધ ગોલકની ઊંચાઈ બરાબર। હવે આ શંકુની જે ઊંચાઈ છે બરાબર છે, એ કેવી રીતે ફાઇન્ડ કરશું કે ભમરડાની જે ટોટલ ઊંચાઈ છે ને એમાંથી અર્ધ ગોલકની જે ઊંચાઈ છે એ માઈનસ કરીશું। તો જો ભમરડાની કુલ ઊંચાઈ આપેલી છે કેટલી, 5, તો કે કૌંસમાં લખીશું 5 માઈનસ અર્ધ ગોલકની ઊંચાઈ, એટલે જો અહીંથી સેન્ટર થી આ રેડિયસ થાય તો અહીંયાથી આ પણ અર્ધ ગોલકની આ ઊંચાઈ પણ શું થાય, રેડિયસ જ થાય બરાબર છે। તો આપણે r બરાબર શું ફાઇન્ડ કર્યું કે 3.5 ભાગ્યા 2, અહીંયા લખીશું 3.5 ભાગ્યા 2। હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા લસાઅ આપણે 2 લઈએ તો ઉપર શું થાય, 5 2 10, 10 ઓછા 3.5 ભાગ્યા 2। હવે અહીંયા 10 ઓછા 3.5 છે એટલે કેટલા આવે, તો કે 6.5, 6.5 ભાગ્યા 2, તો 6.5 ને આપણે 2 વડે ભાગીએ તો એટલે 6.50 5 એટલે બરાબર, તો 2 વડે ભાગીએ તો 3.25 આવે બરાબર। તો અર્ધ ગોલકની ઊંચાઈ આપણને શું મળી, તો કે 3.25 સેન્ટીમીટર બરાબર, 3.25 સેન્ટીમીટર। હવે વિદ્યાર્થી મિત્રો તેથી શંકુની તિર્યક ઊંચાઈ L, તેથી શંકુની ઊંચાઈ શું લઈશું, તો કે L, આપણે સૂત્ર જોયું હતું કે L સ્ક્વેર બરાબર H સ્ક્વેર પ્લસ R સ્ક્વેર, પણ જો આપણે અહીંયા L લખીએ L, તો શું લઈશું, અંડર રૂટમાં H સ્ક્વેર પ્લસ R સ્ક્વેર બરાબર, H સ્ક્વેર પ્લસ R સ્ક્વેર। હવે કા R સ્ક્વેર પ્લસ H સ્ક્વેર, હવે અહીંયા શું છે, તો કે H સ્ક્વેર, H આપણે શોધ્યો શું, 3.25 અહીંયા લખીશું બ્રેકેટ માં, અહીંથી લખીએ એટલે કિંમતો સમાઈ જાય, અહીંયા H ની જગ્યાએ જે આપણે શોધ્યું એ 3.25 નો સ્ક્વેર બરાબર વત્તા R, R એટલે શું થાય, તો કે 3.5 છેદમાં 2 નો વર્ગ બરાબર, 3.5 છેદમાં 2 એનો કૌંસ બહાર વર્ગ બરાબર। તો વિદ્યાર્થી મિત્રો આ નું સાદુરૂપ આપો, હું 2 સેકન્ડ આપું છું। હવે વિદ્યાર્થી મિત્રો તમે કરી જોયું રાઈટ, તો અહીંયા જુઓ 3.25 નો વર્ગ છે બરાબર, તો 3.25 નો વર્ગ શું થાય, તો આપણે અહીંયા જોઈએ કે 325 ગુણ્યા 325, 3 5 15 વધી 1, 3 2 6 ને 1 7, 3 3 9 બરાબર, અહીંયા 2 શૂન્ય આવે 1 2 બરાબર, 3 5 15 1, 3 2 6 1 7, 3 3 9 રાઈટ। હવે તો 1 0 2 5 10, 1 2 2 4 ને 1 5, 3 2 6, 5 5 25 2, 5 2 10 ને 2 12 વધી 1, 3 5 15 ને 1 16, અહીંયા 5 2 6, 6 ને 1 7, 7 ને 7 14 વધી 1 એટલે 10 બરાબર, 10.4625 એટલે 3.25 નો વર્ગ શું આવે, તો કે 10.46 10.4625 બરાબર। એવી રીતે 3.5 ભાગ્યા 2 કરો, તો 3.5 ભાગ્યા 2 કરો તો 2 એકા 2, 3 માંથી 2 જાય 1, 5 2 સીતા 14, 1 0 2 5 10, હવે 1 75 આપણે આ તો આને ભાગ્યા એટલે 3.5 ને 2 વડે ભાગો તો 1.75 આવે રાઈટ। હવે 1.75 ગુણ્યા 1.75 કરો એટલે શું આવે છે, તો કે 0 0, 5 એકા 5, 7 એકા 7, 1 એકા 1, 7 5 35 વધી 3, 7 49 ને 3 52 વધી 5, 7 એકા 7 ને 5 12, એવી જ રીતે 5 નો વાળો ઓકે, અહીંયા 0, 7 5 35
वधी त्रण सीधी सीधो गुण पचास ने त्रण बावन वधी पांच सात एका सात ने पांच बार एवी रीते पांच पांच पच्चीस वधी बे पांच सत्ता पांत्रीस ने बे साड़त्रीस वधी त्रण पांच एका पांच ने त्रण आठ तो के पांच बार नो बगड़ो वधी एक पांच छ सात आठ आठ ने आठ सोल वधी एक सात ने आठ नौ दस दस वधी एक એટલે અહીંયા આપણે 3.0625 બરાબર અહીંયા શું આવે 3.0625 રાઈટ હવે વિદ્યાર્થી મિત્રો આ બંનેનો આપણે સરવાળો કરીશું તો સરવાળો કરતા 10.46 25 વત્તા 3.0625 तो दस वधी एक बे ने बे चार ने एक पांच वधी एक छ बार ने एक तेर वधी एक पांच अहीं त्रण तेर तो अहीं आवशे वर्गमूल में 13.5350 राइट 13.5350 हवे आनु आपणे वर्गमूल काढीशुं बराबर तो विद्यार्थी मित्रों आनु वर्गमूल चेक कर्युं तो आवे छे 3.6789 એટલે 8 આવે છે બરાબર 9 3.68 સેન્ટીમીટર આશરે રાઈટ હવે વિદ્યાર્થી મિત્રો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ તો લખીશું શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું આવશે તો કે પાઈ આર એલ બરાબર તો એનું સૂત્રમાં આપણે કિંમતો મૂકીશું પાઈ ની જગ્યાએ 22 સપ્તમાંશ ત્યારબાદ આર બરાબર શું મૂકીશું તો કે 3.5/2 અને એલ એલ આપણે શું શોધ્યું તો કે 3.68 બરાબર અહીંયા સેન્ટીમીટર સ્ક્વેર તો વિદ્યાર્થી મિત્રો આનું સાદું રૂપ આપો તો ભમરડાનું ક્ષેત્રફળ સાથે તો કે ભમરડાનું ક્ષેત્રફળ ભમરડાનું ક્ષેત્રફળ શું થશે તો વિદ્યાર્થી મિત્રો ભમરડાનું ક્ષેત્રફળ 2 એટલે કે 2 પાઈ આર સ્ક્વેર એટલે કે 2 પાઈ આર સ્ક્વેર બરાબર તો આપણે એ 2 પાઈ આર સ્ક્વેર પ્રમાણે જે આપણે 2 ગુણ્યા 22 સપ્તમાંશ 3.5/2 સેન્ટીમીટર સ્ક્વેર રાઈટ આ ભમરડાનું ક્ષેત્રફળ બરાબર વત્તા પાઈ આર એલ બરાબર વત્તા એટલે કે 22 સપ્તમાંશ ગુણ્યા 3.5/2 ગુણ્યા 3.68 રાઈટ હવે વિદ્યાર્થી મિત્રો જો અહીંયા કટ થઈ જશે રાઈટ તો કોમન શું નીકળશે તો કે 22 સપ્તમાંશ ગુણ્યા 3.5/2 બરાબર તો વધ્યું શું તો કે અહીંયા 3.5 + 3.68 બરાબર તો 22 સપ્તમાંશ ગુણ્યા 3.5 છે એની જગ્યાએ 35 કરી દઈએ 2 ગુણ્યા અહીંયા 10 અહીંયા આ બંનેનો સરવાળો કેટલો થાય છે તો કે અહીંયા 50 હોય 3.50 અને 3.68 તો અહીંયા 8 અને 5 ને 6 11 વધી 1 તો 7.18 આવે 7.18 બરાબર હવે 11 2 22 7 5 35 અને 5 2 10 અહીંયા જવાબ આવશે 11/2 7.18 7.18 બરાબર હવે 11 નો ગુણાકાર આની સાથે કરો તો એ પહેલા આપણે 11 ગુણ્યા 718
છેદમાં 100 ગુણ્યા 2 બરાબર કારણ 2 વડે ભાગીએ તો શું આવે 3 2 6 1 1 3 5 એટલે 2 3 2 6 આવે 2 5 10 1 વધે 1 8 2 9 18 359 ગુણ્યા 11 તો 359 ગુણ્યા 11 કરો તો કે 0 9 1 9 5 1 5 3 1 3 9 1 9 5 1 5 3 1 3 તો કે 9 5 ને 9 14 વધી 1 5 ને 6 6 ને 3 9 અને 3 ના 3 તો શું આવે 39 49 ભાગ્યા 100 તો અહીંયા 100 બે ઝીરો છે એટલે પોઈન્ટ ક્યાં આવે 39 પછી 39.49 બરાબર સેન્ટીમીટર સ્ક્વેર વિસ્તારમાં રંગ કરવો પડે આ આશરે સેન્ટીમીટર સ્ક્વેર બરાબર આશરે વિસ્તારમાં રંગ કરવો પડે ઓકે તો વિદ્યાર્થી મિત્રો આ દાખલા નંબર ઉદાહરણનો દાખલા નંબર ફર્સ્ટ આપણે અહીં પૂર્ણ કર્યો બરાબર ખૂબ જ ગણતરીમાં ખૂબ જ ધ્યાન રાખવું પડે નહીતર દાખલો રોંગ થઈ શકે તો આ સાથે આપણે આ દાખલોને પૂર્ણ કર્યો 2 સેકન્ડ આપું છું સ્ક્રીનશોટ લઈ શકો છો વિદ્યાર્થી મિત્રો હવે સ્વાધ્યાય 13.1 નો દાખલા નંબર 1 કે બે ઘન પૈકી પ્રત્યેકનું ઘનફળ 64 સેન્ટીમીટર ઘન હોય તેવા બે ઘનને જોડવાથી બે ઘનને જોડવાથી બનતા લંબઘનનું પૃષ્ઠફળ શોધો બરાબર આપણે એનું પૃષ્ઠફળ શોધવાનું છે કે ધારો કે આપેલ બે ઘન પૈકી ધારો કે આપેલ બે ઘન પૈકી પ્રત્યેકની ધારનું માપ a સેન્ટીમીટર છે બરાબર ધારો કે આપેલ બે ઘન પૈકી પ્રત્યેકની ધારનું માપ a સેન્ટીમીટર છે બરાબર શું છે a સેન્ટીમીટર છે બરાબર તો ઘનનું ઘનફળ શું થાય ઘનનું ઘનફળ બરાબર a ઘન ઘનનું ઘનફળ બરાબર a ઘન તો અહીંયા ઘનનું ઘનફળ આપેલું કેટલું 64 તો 64 બરાબર a નો ઘન તો અહીંયા તેથી અહીંયા લખે તેથી a ઘન બરાબર 64 તો a બરાબર કેટલા મળે 4 બરાબર a બરાબર આપણને કેટલા મળ્યા તો કે 4 સેન્ટીમીટર રાઈટ હવે વિદ્યાર્થી મિત્રો શું કરીશું તો આપણને કીધું છે શું કે જોડવાથી બનતા લંબઘનનું પૃષ્ઠફળ લંબઘનનું પૃષ્ઠફળ શોધવા માટે સૌપ્રથમ આપેલ ઘનને જોડતા બનતા લંબઘન માટે લંબાઈ આપેલ ઘનને જોડતા બનતા લંબઘન માટે લંબાઈ L બરાબર 4 વત્તા 4 એટલે કે કેટલી થાય તો કે 8 સેન્ટીમીટર થાય બરાબર એટલે L આપણને મળી 8 સેન્ટીમીટર તો પહોળાઈ પણ કેટલી થાય પહોળાઈ B બરાબર કેટલી થાય 4 સેન્ટીમીટર બરાબર 4 સેન્ટીમીટર થાય તો લંબઘનનું અને ઊંચાઈ પણ કેટલી થાય 4 સેન્ટીમીટર ઊંચાઈ h બરાબર 4 સેન્ટીમીટર હવે લંબઘનનું પૃષ્ઠફળ શોધવાનું સૂત્ર શું છે તો કે 2 ગુણ્યા lb bh + hl બરાબર લંબઘનનું પૃષ્ઠફળ બરાબર 2 ગુણ્યા lb bh hl વિદ્યાર્થી મિત્રો હવે આમાં આપણે કિંમત મૂકીશું 2 લંબાઈ કેટલી છે 8 ગુણ્યા પહોળાઈ 4 વત્તા પહોળાઈ 4 ઊંચાઈ 4 વત્તા ઊંચાઈ 4 પહોળાઈ
8 राइट। अबे ये तो 2 एम 9 8 चौक 32 वत्ता चौकू चौकू 16 फरीथी 4 8 32 राइट कौंस पूरो। अबे जो आ ત્રણે નો સરવાળો કરો તો 2 ને 6 8 8 ને 2 10 બરાબર તો અહીંયા 10 ની 0 વધી 1 3 ને 4 5 6 7 8 એટલે અહીંયા કેટલા આવશે 80 બરાબર। અહીંયા પૃષ્ઠફળ અહીંયા શું આવશે સેન્ટીમીટર સ્ક્વેર ઓકે તો 2 ગુણ્યા 80 સેન્ટીમીટર સ્ક્વેર હવે 80 ને 2 વડે ગુણો કે 2 ગુણ્યા 80 તો અહીંયા થશે 160 सेंटीमीटर स्क्वायर। तो आम बे घन ने जोड़वा थी बनता लंब घन नु पृष्ठफल 160 सेंटीमीटर स्क्वायर थाय। ओके तो विद्यार्थी मित्रों आजना सेशन में आपणे उदाहरणनो एक दाखलो अने स्वाध्याय 13.1 नो दाखला नंबर 1 आपणे जोयो खूब ज ईजी छे। विद्यार्थी मित्रों दाखला में रकम ने बराबर समझी आकृति प्रमाणे एमने अने एमना सूत्र में आपणे योग्य किंमतो मूकी सादुरूप आपीने जवाब लावानो होय छे। तो विद्यार्थी मित्रों आ साथे आपणे आजनो आ लेक्चर अहीं पूर्ण करूं छूं। धन्यवाद।